012 હાલે નથી. પેલા ચેક કરી લો પછી આગળ વધારે. ગેસ તો પૂરો જ છે. X12 120. કે હા કે એ થોડા ગમો પડે આજ ભજાવે અમુક દૂર થઈ જાય આવવાની માપ સાઈઝ છો જૂનું ગઈ છું એ ઓરિજિનલ કંપનીનો એટલે કંપનીનો જ છે પરફેક્ટ. તો ખબર નહીં મેં અમદાવાદથી લીધો હતો હરું ભરું ગોતો હા ઝડપી પેલા તપાસ કરજો ને
કાપોરિયા ઓલાવાળાનું ઓરિયન્ટ હા ઉલટ વાં આવતું તે વાં ભગાયું ને એને બધા સડી ગયું હા આ તો ઉલટ ઉઠું ભલા જ આવે અંદર એ નાથી આ આવ્યું લીંગા થતું કાઢું છેલ્લા દોઢ mm જેવો કાઢે ભાઈ પછી એથી વધારે ન કાઢે હે 1.5 mm વાયરનો ઉપયોગ લેવો હોય ને હા આ કટરનો 1.5 એમાં નંબર નકા મોડું પાય છે તે હા હા એ આવે જ અહીંયા એક છે ત્યાં જ રાખ્યો હોય એટલે કાલે જ ઉતો દીવો ગામના હા આ બાલો ચાલે મારે તો હા હા કાંઈ વાંધો તું મોજ કર હા દીવો બારવાનું છે દીવા હોય એટલે બીજું કામ હોય તો બધું આનાથી રહેવાય નહીં કામ આ શિયાળ ભરવું થાય ને આને તો રહેતો મારી વાતનું ને રાણા ડુંગરા તો રાતે એટલે બધા ભક્તો તો મને કહે એટલી તો નથી ભરવું થાય દારૂ પીતા હતા હે દારૂ પીતા તમારે થયું ને બાને કામ હે તમારે થયું ને એ ઉછલ પાણી ને એમાં જ ગઈ જાય રૂપિયા ને દારૂ દાન તેમ ધંધામાં ધ્યાન એક ફેર ભગાડ મીકો તમે હતા કેને એ બાવાનું હા તું જવા દે તો મેં કીધું અરે ભાઈ બાબા. કામ જ નથી કર્યું તારું પ્યોર દારૂ લ્યો તું જોતો ને તો આપે હિસાબ કરતો એટલે મા બાપ કેવા એને મા ને ભાઈ ને બહુ બધા ખાસ હતો તમે જજે ખાતી તમારા જીવા તો પછી હો મા ને ભાઈ ને બધા હું કહું હું ના હું 1000 वो देवा वो तो રાખે દે ને ખંજર ગયો 15 રૂપિયા આણી મનમાં કા દીવાર ભૂકો મુકાય એ તો પતન થઈ ગયું ત્યાં હતા હે ત્યાં પૂરું થઈ ગયું હવે હાથ પૂરો થઈ જાય ને દીવો એટલે એ ઉતારી જાય હા સસ્તા દે દેલો લઈ જા મને કે લેવેન વેચે તો રૂપિયા મળે છે આપણે એક આહુદાનો સેટ કર્યો સાબુનનો ખાલી ખોખા હેઠો કમ્પ્લીટ તો અવાજ ના આવે ઓ ભગવાન આ સાબુનથી લગવા તો હોય ને લોકો થોડા ખોખા આવે મારા હતા એમાં કોણ આવ્યા કોણ ને કોઈ એમ આવશે દવાખાનું છે બાજુમાં છે અમદાવાદ એવી રેડી હોય કેમ પાવર નથી આવતો હજે પાવર ને તો ચલો આપ દેખ લો તો તારે ડબલ પીસી હતા
તમે સેટ કરીને લઈ એવો ટ્રાન્સફોર્મર આનો ચેનલનો માલ છે. 40 રૂપિયા. પછી 60 વાળી છે. હે? એક 60 વાળી છે.